જામનગર શહેરમાં ચાલુ વર્ષે ભારે વરસાદ પડ્યો અને શહેરના કેટલાક વિસ્તારોના રસ્તાઓનું ધોવાણ થયું. શહેરીજનો રસ્તા ઉપર વાહન લઈને નીકળે છે ત્યારે ભારે હાલાકીનો સામનો કરે છે. તો અત્યારે જામનગરમાં રણજીતનગર રોડ પર આવા જ ખાડાઓની વિપક્ષ દ્વારા પૂજા કરવામાં આવી અને નવતર વિરોધ નોંધાવાયો હતો. ભારતના બંધારણના આર્ટિકલ 21માં દરેક નાગરિકોને જીવન જીવવાના અધિકારો આપેલ છે. વર્ષે લાખો રૂપિયા વિવિધ પ્રકારના ટેક્સ ઉઘરાવતી મહાનગરપાલિકા જામનગર શહેરની હદમાં વસતા નાગરિકોને સારા સુવિધાપૂર્ણ રોડ, રસ્તા, લાઇટ, પાણી અને ડ્રેનેજની સુવિધા આપે એવી પ્રાથમિક ફરજો મહાનગરપાલિકાની હોય. છેલ્લા ઘણા વખતથી રજૂઆતો કરવા છતાંય મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકોના બહેરા કાને અમારી રજૂઆત સંભરાણી નહીં. એના માટે જામનગરના મુખ્ય માર્ગ લાલપુર હાઈવે ઉપર જે ઠેર ઠેર 1.5 થી 2 ફૂટના ખાડાઓ પડ્યા છે, આ ખાડાઓનું આજે પૂજન કરી અને જામનગરના પ્રથમ નાગરિક એવા મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આ ત્રણેય મહાનુભાવોના પૂતળાઓને બાટલીમાં બંધ કરી અને સાક્ષાત ભૂત છે આ ભૂતને પકડીને આજે આ ખાડાઓની અંદર એમની સમાધિ આપી અને ખાડાઓનું પૂજન કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવીને અમારો વિરોધ પ્રગટ કર્યો છે.